यस वी आर लाइव नाउ। हेलो फ्रेंड्स, दिस इज अंकित, वेलकम टू अवर चैनल। चलो सीखिए, डिस्कस करीशू आज आपणे एक नवा चैप्टर विषे, चैप्टर नंबर 11, मानव अंक अने रंगबेरंगी दुनिया। तो आ चैप्टर नी अंदर पहला तो आ चैप्टर छे चैप्टर नंबर 10, जे प्रकाश परावर्तन अने वक्रीभवन आपणे जोई चूक्या छीए एना उपर आधारित छे। एनी अंदर जे प्रकाशनी आपणे परावर्तननी घटना अने वक्रीभवननी घटना आपणे जोई चूक्या छीए एना उपर आधारित छे। तो आ चैप्टरनी अंदर शुं जोवा मळशे तमने, ચેપ્ટરની અંદર તમને માનવ આંખની રચના કઈ રીતે છે, એની અંદર પરાવર્તન કે વક્રીભવન જે પણ પ્રકાશની ઘટના થાય છે એ કઈ રીતે આખી ઘટના બને છે માનવ આંખની અંદર, ત્યાર પછી આ પરાવર્તન અને વક્રીભવનના કારણે કેટલીક જે કુદરતી ઘટના બને છે તો એની પણ ચર્ચા આપણે કરીશું કે ભાઈ કેટલીક રંગબેરંગી ઘટના બને છે કે જેની પાછળ પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવનનો હાથ છે। તો એવી ઘટનાઓની ચર્ચા આપણે આ ચેપ્ટરની અંદર કરીશું। તો આજે પહેલાં આપણે માનવ આંખ વિશે જોઈશું, તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ। સૌપ્રથમ માનવ આંખ અને રંગબેરંગી દુનિયામાં ચેપ્ટરની શરૂઆત કરતા પહેલાં સૌથી જરૂરી વસ્તુ કે આ ચેપ્ટરની અંદર બે ક્વેશ્ચન પૂછાવાના છે। આ બે ક્વેશ્ચનની અંદર એક ક્વેશ્ચન છે 4 માર્કનો ક્વેશ્ચન છે, મતલબ કે સેક્શન ડીની અંદર એક ક્વેશ્ચન આ ચેપ્ટરનો હશે, અને બીજો એક ક્વેશ્ચન છે 1 માર્કનો છે, મતલબ કે આપણે MCQ ખાલી જગ્યા ખરા ખોટા આ ચેપ્ટરના કરવા પડશે। તો 2 માર્ક અને 3 માર્કના ક્વેશ્ચન છે નહીં, એટલે કે આપણે ફોકસ કરવાનું છે મોટા ક્વેશ્ચન ઉપર, 4 માર્કના ક્વેશ્ચન ઉપર। તો ચેપ્ટરને જ્યારે આપણે વાંચતા હોઈએ ત્યારે આપણે મોટા ક્વેશ્ચનો જે હોય, ક્વેશ્ચન આન્સર જે મોટા ક્વેશ્ચન આન્સર છે એની પર વધારે ફોકસ કરવાનું છે 4 માર્કને આપણે કવર કરવા માટે। તો આ રીતે 5 માર્કનું આ આખું એક ચેપ્ટર બને છે। તો સૌપ્રથમ માનવ આંખની વાત કરીએ તો જે 4 માર્કનો જે ક્વેશ્ચન કીધો છે એમાં માનવ આંખ છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે। તેની આકૃતિ, નામ નિર્દેશન, તેના અંગો, તેના મતલબ કે અંગો મતલબ કે વિવિધ ભાગો અને તેના કાર્યો, આ જે છે એ 4 માર્કમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે। તો કરી જ નાખવાનો છે, આકૃતિ દોરતા શીખી જ લેવાનું છે, 4-5 વાર પ્રેક્ટિસ કરીને એ આકૃતિ દોરતા શીખી જવાનું છે, નામ નિર્દેશન આવડી જવું જોઈએ અને એની ઉપરથી એના ભાગોની ચર્ચા કરતા આવડવું જોઈએ અને એના કાર્યોની ચર્ચા કરતા પણ આવડવું જોઈએ। તો પહેલાં આપણે જોઈએ કે માનવ આંખ છે શું। તો આપણે જે ચેપ્ટર નંબર 7 નિયંત્રણ અને સંકલનની અંદર આપણે સંવેદનાગ્રાહી અંગો ભણી ગયા છીએ, અને એ ઉપરાંત આપણે કહીએ તો જ્ઞાનેન્દ્રિયો, આપણે જોઈએ છે કે આપણા શરીરની અંદર જ્ઞાન મેળવવા માટે 5 ઇન્દ્રિયો આવેલી છે અને એ જ હતી આપણા સંવેદનાગ્રાહી અંગો હતા, જેમ કે આંખ, નાક, કાન, જીભ, ત્વચા। તો આ બધું શું છે? સંવેદનાગ્રાહી અંગો, મતલબ કે જ્ઞાનેન્દ્રિયો છે। તો જ્ઞાનેન્દ્રિયોમાં સૌથી મૂલ્યવાન જ્ઞાનેન્દ્રિયો કહી શકાય, આમ તો બધી જ્ઞાનેન્દ્રિયો મૂલ્યવાન જ છે પણ અત્યંત સંવેદનશીલ અને અત્યંત મૂલ્યવાન જ્ઞાનેન્દ્રિય કહી શકાય તો એ કોણ છે? માનવ આંખ છે। તો માનવ આંખને અત્યંત મૂલ્યવાન ગણેલું છે। તો આપણે કલ્પના કરીએ કે જો આપણી પાસે આંખ ન હોય તો શું થાય, કે આપણે વધારે પડતો મોબાઈલ જોઈએ છે તો એના કારણે આંખોને નુકસાન થાય છે। તો કદાચ આપણે એવું વિચારીને, એક દિવસ આપણે એવું વિચારીને આંખો બંધ કરીને આપણે આપણું જીવન ગાળીએ તો આપણને ખ્યાલ આવી જાય છે કે ભાઈ કેટલી મૂલ્યવાન છે અને કેટલી સંવેદનશીલ છે। સંવેદનશીલનો મતલબ કે આપણે જો ટોર્ચ લાઇટ આપણા આંખમાં કરીએ તો આપણી આંખો તરત જ એની સામે પ્રક્રિયા કરે છે, પ્રતિચાર આપે છે, જે આપણે 7મા ચેપ્ટરની અંદર ભણી ગયા છીએ એ તરત પ્રતિચાર આપે છે, મતલબ કે સંવેદનશીલ છે। આગળ આપણે વાત કરીએ કે તે આપણને આપણી આસપાસની જે રંગબેરંગી દુનિયા છે એના દર્શન કરાવડાવે છે। તો આપણને ખબર છે કે આપણે આંખો દ્વારા જ આપણે આખી દુનિયાના દર્શન કરીએ છીએ, કે અલગ અલગ કલરના આપણે કપડાં પસંદ કરીએ છીએ, અલગ અલગ રંગબેરંગી ઘટનાઓ આપણે જોઈએ છીએ। તો એની વાત કરેલી છે। માનવ આંખ છે વક્રીભવનની ઘટના ઉપર કામ કરે છે। તો પરાવર્તનને વક્રીભવનમાંથી માનવ આંખ છે એ વક્રીભવનની ઘટના ઉપર કામ કરે છે, મતલબ કે વક્રીભવનની ઘટનાની અંદર શું આવતું હતું? લેન્સ આવતો હતો, જ્યારે પરાવર્તનની ઘટનાની અંદર શું આવતું હતું? અરીસો આવતો હતો। તો આની અંદર વક્રીભવનની ઘટના થાય છે, મતલબ કે માનવ આંખની અંદર લેન્સ છે। તો આપણે એની વાત કરીએ, આપણે તે માટે તેમાં પારદર્શક જીવંત પેશીઓ બનેલી કુદરતી બહિર્ગોળ લેન્સ જેવી રચના છે। જો અહીં આવી જ ગયો છે મુદ્દો કે ભાઈ વક્રીભવનની ઘટના થાય છે તો એનો મતલબ કે લેન્સ જેવી રચના હોવી જોઈએ, અને એમાં કયા લેન્સ જેવી રચના છે? બહિર્ગોળ લેન્સ જેવી રચના। તો બહિર્ગોળ લેન્સ જેવી રચના આપણે ભણી ગયા છીએ, એના પ્રતિબિંબોના સ્થાન, પ્રકાર અને પરિમાણની માહિતી આપણે લાસ્ટ જે ચેપ્ટર નંબર 10 હતું એની અંદર આપણે મેળવી ચૂક્યા છીએ કે ભાઈ બહિર્ગોળ લેન્સની અંદર પ્રતિબિંબ કેવું મળે છે આપણને, વાસ્તવિક અને ઉલટું મળે છે।
તો એ જ પ્રતિબિંબ છે એ આપણી આંખોની અંદર પણ રચાય છે। આગળ આપણે વાત કરીએ કે ભાઈ માનવ આંખની રચના, તો માનવ આંખની રચનાની વાત કરીએ તો માનવ આંખની રચના કેમેરા જેવી છે અને તેનો આકાર લગભગ ગોળાકાર જ છે અને તેનો વ્યાસ છે એ આશરે 2 થી 3 સેન્ટીમીટરનો હોય છે। તો વ્યાસ આપણે જોઈ શકીએ છીએ આંખની રચના કે લગભગ લગભગ ગોળાકાર જેવી રચના છે અને એનો વ્યાસ કહીએ આપણે વ્યાસ ડી તો કેટલો છે 2 થી 3 સેન્ટીમીટરનો, મતલબ કે ત્રિજ્યા છે 1.5 સેન્ટીમીટરની છે। તો આપણે 2 સેન્ટીમીટર આપણે માપ લઈને વર્તુળ છે આખું બનાવીએ, 1.5 સેન્ટીમીટર માપ લઈને આપણે 1.5 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું આપણે વર્તુળ બનાવીએ તો એ જે રચના બને છે એટલી જ રચના આપણી આંખની રચના છે અને લગભગ લગભગ ગોળાકાર જ છે। એટલે કે આપણે જ્યારે આકૃતિ દોરીશું ત્યારે આપણે શું કરીશું કે ગોળાકાર ભાગ દોરવાના છે, ત્રણ ગોળાકાર ભાગ દોરવાના છે, પછી અહીંયાથી રબર વડે ભૂસી દેવાનું છે અને અહીંયાથી પણ રબર વડે ભૂસી દેવાનું છે અને જે દ્રષ્ટિ ચેતા બતાવે છે એ બતાવી દેવાના છે, અહીં બહિર્ગોળ લેન્સ બતાવી દેવાના છે અને અહીં પારદર્શક પટલ પણ બતાવી દેવાનું છે, કિકી બતાવી દેવાની છે, કનિનિકા બતાવી દેવાની છે। આપણે લાઇનસર જ્યારે પ્રકાશ આપણી આંખોમાં આવે છે ત્યારથી લઈને જે પ્રતિબિંબ મળે છે ત્યાં સુધીની આખી સફર છે એ આપણે જોઈએ તો સૌ પ્રથમ જ્યારે કોઈ વસ્તુ આપણે જોઈએ છીએ તો એના વસ્તુ પરથી પરાવર્તિત થયેલા પ્રકાશ છે આપણી આંખમાં આવે છે તો સૌ પ્રથમ આ જે બહારનો ભાગ છે એ પારદર્શક પટલથી અંદર પ્રવેશે છે, ત્યાર પછી તરલ રસ દ્વારા થઈને કનિનિકા છે એ કિકીને નાની મોટી કરવાનું કામ કરે છે, તો કનિનિકાથી પસાર થઈને કિકીમાં જાય છે। તો કિકી છે એ શું છે કે ભાઈ પ્રકાશને જે માનવ આંખની જે અંદરની રચના છે એની તરફ પ્રવેશ અપાવડાવે છે અને એ જે કિકી છે એને નાની મોટી કરવાનું કામ સિલિનરી સ્નાયુઓ પણ કરે છે અને નેત્રમણી પણ કહેવાય છે, જે આપણે જે બહિર્ગોળ લેન્સ છે એને નેત્રમણી પણ કહેવાય છે। તો નેત્રમણીને નાનું મોટું કામ કરવાનું કોણ કામ કરે છે, સિલિનરી સ્નાયુ કરે છે। પછી પ્રકાશ અંદર જાય છે, પ્રકાશ અંદર જાય છે તો અંદર કાચ રસ આવેલો છે, કાચ રસથી જઈને પ્રકાશ છે એ શ્વેત પટલ આપણે કહીએ અથવા નેત્ર પટલ આપણે કહીએ તો નેત્ર પટલ આપણને દેખાય છે કે ત્યાં રચાય છે પ્રતિબિંબ અને ત્યાં રચાય અને ત્યાંથી આ ચેતાઓ મારફતે શું થાય છે, દ્રષ્ટિ ચેતાઓ મારફતે મગજ સુધી પહોંચે છે અને મગજ છે એ શું કરે છે કે એ મગજને પહોંચાડશે, પણ કયા ઉર્મિવેગ સ્વરૂપે પહોંચાડશે, એટલે ઉર્મિવેગનું મગજ શું કરશે, અર્ધઘટન કરશે, જે આપણે મગજની રચનાની અંદર આપણે ભણી ગયા છીએ કે ભાઈ અર્ધઘટન કોણ કરતું હતું, તો બૃહદ મસ્તિષ્ક હતું એ અર્ધઘટન કરવાનું કામ કરતું હતું, દ્રષ્ટિ છે ધ્રાણ છે તો એનો અર્ધઘટન કરવાનું કામ કોણ કરતું હતું, બૃહદ મસ્તિષ્ક કરતું હતું। તો આ ઉર્મિવેગ છે એ શું થશે, મગજ તરફ જશે। ફરીવાર આપણે જોઈ લઈએ કે વસ્તુ પરથી આવતો પ્રકાશ છે એ સૌ પ્રથમ પારદર્શક પટલ પર આવશે, ત્યાર પછી તરલ રસ થઈને કનિનિકા છે કિકીને નાની મોટી કરવાનું કામ કરે છે, જે કિકી છે એ નેત્ર મણીની અંદર જે કાળો ભાગ હોય છે કિકી છે, તો જે કનિનિકા છે એ કિકીને નાનું મોટું કરવાનું કામ કરે છે અને એની પછી બહિર્ગોળ લેન્સ જેવી રચના આવે છે એ છે નેત્ર મણી અને એને નાનું મોટું કરવાનું કામ કોણ કરે છે, સિલિયરી સ્નાયુઓ પછી કાચ રસ આવે છે અને કાચ રસમાંથી પસાર થઈને નેત્ર પટલ આવે છે, નેત્રપટલની અંદર જ્યારે પ્રતિબિંબ મળે છે ત્યારે ત્યાંથી નેત્રપટલના જે પ્રતિબિંબ છે એને ઉર્મિવેગ સ્વરૂપે રૂપાંતરણ કરવાનું કામ કોણ કરે છે, દ્રષ્ટિચેતા કરે છે અને દ્રષ્ટિચેતા છે એ ઉર્મિવેગનું વહન કરીને મગજ સુધી લઈ જાય છે અને મગજ શું કરે છે એ જે ઉર્મિવેગ છે એનું અર્ધઘટન કરીને આપણને ખ્યાલ આવે છે એના ઉપરથી કે ભાઈ સામેવાળું જે વસ્તુ જોવો છો કે કોઈ વ્યક્તિને જોવો છો તેનું નામ શું છે, એ આકાર કેવો છે, બધું તમને અર્ધઘટન કરીને મગજ આપે છે। અહીં આપણને અંધબિંદુ પણ દેખાય છે, અંધબિંદુ શું છે કે જો પ્રકાશનું વક્રીભવન થઈને જો અંધબિંદુ ઉપર રચાય છે, કેન્દ્રિત થાય છે, અંધબિંદુ પર કેન્દ્રિત થાય છે તો આપણને ત્યાં કોઈ જાતના કોષ આવેલા નથી, આપણે હમણાં આગળ રચનામાં ભણીશું, તો એનો મતલબ ત્યાં કોઈ કોષ આવેલા નથી તો એનો મતલબ કે ઉર્મિવેગ ઉત્પન્ન થશે નહીં અને જ્યારે પણ અંધબિંદુ ઉપર પ્રકાશ છે કેન્દ્રિત થાય છે ત્યારે કોઈ જાતનું પ્રતિબિંબ રચાતું નથી। તો મતલબ કે અંધબિંદુ ઉપર, અંધબિંદુ નામ ઉપરથી જ ખબર પડે કે ભાઈ ત્યાં જો પ્રકાશનું કેન્દ્રિત થશે તો આપણને પ્રતિબિંબ મળશે નહીં। હવે આખી આંખની રચના જોઈ ગયા બાદ આપણે હવે જોઈએ કે ભાઈ સ્ટેપ વાઇઝ બધી વસ્તુ જોઈએ અને લાઈન સરજ આપણે જોઈશું, એટલે તમને લાઈન સરજ તમારે યાદ રાખવાનું છે અને તમને આસાનીથી યાદ રહેશે કે પહેલું આપણે જોઈએ કે માનવ આંખમાં મુખ્ય ભાગો અને તેના કાર્યો, કે મુખ્ય અલગ અલગ કેટલા ભાગો છે અને એના કાર્યો શું છે।
તો પહેલાં જેમ આગળ કહ્યું હતું એમ કે વસ્તુમાંથી પ્રકાશ છે એ આંખમાં જાય ત્યારે એનો જે સૌ પ્રથમ ગેટ કહેવાય, એનો આંખનો ગેટ, તો એ કોણ છે? પારદર્શક પટલ, જેને કોર્નિયા કહેવાય છે, કે આંખની જે આગળનો પારદર્શક ભાગ છે જે બહારની તરફ ઉપસેલો હોય છે તેને પારદર્શક પટલ કહેવાય છે, એટલે કે પડદો છે. પટલ શબ્દ બાયોલોજીની અંદર આવે એટલે એક પડદો જ આપણે મગજમાં લેવાનો છે. તો પારદર્શક પટલ છે. પ્રકાશ આ પાતળી પારદર્શક આંતરરચના મારફતે આંખની અંદર પ્રવેશે છે, એટલે પ્રકાશનું પ્રવેશ દ્વાર એ કોણ છે? પારદર્શક પટલ. એનું કામ શું છે? તો આંખ પર પડતા જેટલા પણ પ્રકાશ છે એમાં મોટાભાગના પ્રકાશનું વક્રીભવન કરવું એ એનું શું છે? કાર્ય છે. તો પારદર્શક પટલ છે એ શું છે? કે એક પ્રકારે આપણે કહી દઈએ કે ભાઈ આંખનો ગેટ છે, કે ત્યાંથી શું કરે છે, વસ્તુ પરથી આવતા પ્રકાશ છે ત્યાંથી અંદર પ્રવેશે છે અને મોટાભાગના પ્રકાશનું વક્રીભવન કરવાનું કામ કોણ કરે છે? પારદર્શક પટલ કરે છે. આગળ વાત કરીએ કનિનિકાની, તો કનિનિકા એના પછીનો જે ભાગ આપણે વાત કરી છે ભાઈ કિક્કીને નાની મોટી કરે છે, કિક્કીનું કદ નાનું મોટું કરે છે અને આંખનો રંગ દર્શાવે છે, કે આંખનો રંગ જે અમુકને ભૂરી આંખો હોય છે અમુકને કાળી આંખો હોય છે, તો આ આંખનો રંગ છે એ કનિનિકા દ્વારા ખ્યાલ આવી જાય છે, કિક્કી દ્વારા ખ્યાલ આવી જાય છે. પારદર્શક પટલની પાછળના ભાગે શું હોય છે? સ્નાયુમય પડદો હોય છે. સ્નાયુમય શબ્દ આવે, સ્નાયુમય પડદો આવે, મતલબ કે એ સંકોચનને શિથિલનની અવસ્થા કરશે, મતલબ કે સંકોચન કરશે ત્યારે કિક્કી નાની થશે, શિથિલન કરશે મતલબ કે થોડી પહોળી કરશે કિક્કીને, તો કિક્કીનું કદ મોટું કરશે. તો કિક્કીનું કદ નાનું મોટું કરવા માટે સ્નાયુમય પડદો આવેલો હોય છે કનિનિકાવાળો. એની પછી આવે છે કિક્કી, તો કનિનિકા છે એના વચ્ચોવચના ભાગમાં આવેલું નાનું પરિવર્તનશીલ છિદ્ર, એક છિદ્ર છે એને કહેવાય છે કિક્કી. તો પ્રકાશ છે એ કિક્કી દ્વારા આંખમાં પ્રવેશે છે. હવે આંખ ઓલું જે પારદર્શક પટલ હતું એ બહારથી જ્યારે પ્રકાશ આવતો હતો ત્યારે શરૂઆતનો જે ગેટ હતો એ પારદર્શક પટલ હતો, પણ આંખની અંદર જવા માટે, હજી અંદર જવા માટે, અંદરના ભાગમાં જવા માટે, વક્રીભવન થઈને અંદરના ભાગમાં જવા માટેનો પ્રવેશ દ્વાર છે કિક્કી. તો કિક્કી છે એ કિક્કી દ્વારા આંખમાં શું થાય છે? પ્રકાશ એ પ્રવેશે છે. એનું કામ શું છે? તો પ્રકાશની માત્રાનું નિયંત્રણ કરવાનું, કે વધારે માત્રામાં પ્રકાશ આવી જાય ત્યારે શું કરવું, ઓછા માત્રામાં પ્રકાશ આવી જાય ત્યારે શું કરવું. તો એની જે માત્રા છે એનું નિયંત્રણ કોણ કરે છે? કિક્કી કરે છે. તો જ્યારે પ્રકાશ ખૂબ તેજસ્વી હોય, એકદમ તેજસ્વી પ્રકાશ આવતો હોય, તો શું કરે છે? કનિનિકા છે એ કિક્કીને સંકોચી દે છે, મતલબ કે કિક્કીની આંખમાં કિક્કી નાની થઈ જાય છે, મતલબ કે કિક્કી છે એ પ્રકાશને ઓછો, ગેટ જ નાનો થઈ ગયો તો પ્રવેશ ઓછો જ થવાનો છે. તો શું થશે કે કિક્કી જે આંખમાં ઓછો પ્રકાશ પ્રવેશવા દે છે. અને જ્યારે પ્રકાશ ઝાંખો હોય, કે આપણે ઝાંખો પ્રકાશ દેખાતો હોય ત્યારે આપણે આંખો પોળી થઈ જાય છે, તો ત્યારે શું કરે છે? કનિનિકા છે કિક્કીને શું કરી દે છે? વિસ્તરે છે, વિસ્તરણ પમાડે છે. વિસ્તરણ પામશે એટલે કિક્કી શું થશે? મોટી થશે અને શું કરશે કે વધારે પ્રકાશને પ્રવેશવા દેશે. તો શું થશે? ગેટ મોટો કરી દે તો વધારે પ્રકાશ પ્રવેશવા દેશે. તો આ રહ્યા કિક્કીની રચના, કનિનિકાની સાથે જોડાયેલી કિક્કી, તો મધ્યભાગ અને છિદ્ર, તો આના વિશે તમને ખબર પડી ગઈ હશે. આગળ આપણે જોઈએ નેત્રમણી, તો જ્યાંથી આપણે બહિર્ગોળ લેન્સની રચના કીધી હતી કે ભાઈ ત્યાંથી વક્રીભવન થશે, મોટાભાગના પ્રકાશનું વક્રીભવન આગળ પારદર્શક પટલ છે એ જ કરી દે છે, પણ આપણી પાસે બહિર્ગોળ લેન્સ તરીકે નેત્રમણી પણ આવેલું છે. તો નેત્રમણી શું છે? તો કનિનિકાની પાછળના નેત્રમણી એટલે કે આંખનો લેન્સ આવેલો છે, જે બહિર્ગોળ લેન્સ તરીકે પણ વર્તે છે, બહિર્ગોળ લેન્સ તરીકે જ વર્તે છે, તો મતલબ કે વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ આપણને મળશે. તે પારદર્શક છે, નરમ છે અને રેસામય જેલી જેવા પ્રોટીનનો બનેલું છે. એટલે બહિર્ગોળ લેન્સ છે તો આપણે કહીએ બહિર્ગોળ લેન્સ તો કાચનું બનેલું છે, પણ કિક્કી એટલે સોરી નેત્રમણી, નેત્રમણી એટલે કે એના નેત્રમણી છે એ એના કાચ દ્વારા બનેલું નથી. એને અંદર શું ભાગ છે? તો એની અંદર એક પારદર્શક નરમ અને રેસામય જેલી જેવો પદાર્થનું, જેલી જેવા પ્રોટીનનું બનેલું છે. તો નેત્રમણી છે એ કાચનું બનેલું નથી, એ શું છે? પ્રોટીનનું બનેલું છે. તો કાર્ય, નેત્રપટલ પર વસ્તુનું વાસ્તવિક અને ઉલતું પ્રતિબિંબ રચવાનું કામ કોણ કરે છે? નેત્રમણી કરે છે. તો નેત્રપટલ છે એ પાછળના ભાગે જે પડદો આવેલો છે એને નેત્રપટલ કીધું છે, આપણે આકૃતિની અંદર જોઈ ચૂક્યા છીએ. તો નેત્રપટલ ઉપર વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ રચવા માટેનો મહત્ત્વનો ભાગ કોણ ભજવે છે? નેત્રમણી નેત્રમણી છે એ મહત્ત્વનો ભાગ ભજવે છે, કે એ નેત્રમણી છે એ પ્રકાશને શું કરશે કે કેન્દ્રિત કરાવડાવશે નેત્રપટલ ઉપર, અને એ કેન્દ્રિત પ્રકાશનું કેન્દ્રિત થવાના કારણે
શું થશે? આપણને વાસ્તવિકને ઉલટું પ્રતિબિંબ મળશે. આગળ સિલિયરી સ્નાયુઓ, સિલિયરી સ્નાયુઓ છે એ શું છે કે નેત્રમણીને તેના સ્થાનમાં જકડી રાખે છે, કે જે બહિર્ગોળ લેન્સ છે આપણો જે પ્રોટીનનો બનેલો છે તો એને જકડી રાખે છે, અને એ પણ સ્નાયુમય બંધારણ છે. તો મતલબ એના ઉપરથી ખ્યાલ આવી જાય છે કે નેત્રમણીને નાનો મોટો કરવાનું કામ પણ કોણ કરશે? સિલિયરી સ્નાયુઓ કરશે. આગળ નેત્રમણીની વક્રતામાં ફેરફાર કરવાનો, એટલે કે નાનો મોટો કરવાનો, તેની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાનો, કે જે નાનો મોટો કરશો તો એની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર થશે જ. આપણને ખ્યાલ છે ચેપ્ટર નંબર 10ની અંદર આપણે ભણી ચૂક્યા છીએ કે ભાઈ નાનો લેન્સ હોય તો એની કેન્દ્ર લંબાઈ કેવી હોય, અને મોટો લેન્સ હોય તો એની કેન્દ્ર લંબાઈ કેવી હોય આપણને ખબર છે, અને એના કારણે તેને પ્રતિબિંબમાં પણ ફેરફાર આવે છે. તો સિલિયરી સ્નાયુઓ છે એ ઢીલી પડે, એટલે કે એકદમ આરામની સ્થિતિમાં આવી જાય ત્યારે લેન્સ પાતળો બને છે, પાતળો બની જાય એટલે એના કારણે કેન્દ્ર લંબાઈ કેવી થઈ જાય છે, વધી જાય છે. હવે કેન્દ્ર લંબાઈ વધી જશે તો પાવર ઓછો થઈ જશે. તો આ કેન્દ્ર લંબાઈ અને પાવર વચ્ચેનો સંબંધ આપણે ભણી ચૂક્યા છીએ એમ કે પી બરાબર 1/f. તો જો કેન્દ્ર લંબાઈ છે એ વધી જશે તો પાવર ઓછો થઈ જશે, આપણને ત્યાંથી ખબર પડી જાય છે. તો પાવર ઓછો થઈ જાય છે અને પરિણામે આપણે દૂરની વસ્તુ સ્પષ્ટ રીતે આપણે જોઈ શકીએ છીએ. જો સિલિનેરી સ્નાયુઓ તંગ થઈ જાય, એકદમ સંકોચાઈ જાય, તો શું થશે? સંકોચાઈ જવાના કારણે લેન્સ છે કેવો થઈ જશે? જાડો થઈ જશે. કેન્દ્ર લંબાઈ ઓછી થઈ જશે તો પાવર વધી જશે. પાવર વધી જશે તો પરિણામે આંખની નજીકની વસ્તુ આપણે સ્પષ્ટ રીતે જોઈ શકીશું. એટલે કે જો સિલિયરી સ્નાયુઓ આરામની સ્થિતિમાં હોય તો આપણે દૂરની વસ્તુ જોઈ શકીએ છીએ, અને જો સિલિયરી સ્નાયુઓ છે એ તંગ અવસ્થામાં હોય, સંકોચિત અવસ્થામાં હોય, તો આપણે નજીકની વસ્તુ આરામથી જોઈ શકીએ છીએ. તો એ જે નજીકની વસ્તુને દૂરની વસ્તુ આપણે જોઈ શકીએ છીએ એમાં મોટો ફાળો કોનો છે? સિલિયરી સ્નાયુઓનો, કે જે શેનું બનેલું છે? સ્નાયુમય બંધારણ ધરાવે છે. આગળ વાત કરીએ આપણે નેત્રપટલ, તો નેત્રપટલને રેટિના કહેવાય છે. જે નેત્રમણી છે એ જે પ્રતિબિંબ છે પ્રકાશને કેન્દ્રિત કરીને પ્રતિબિંબ જે આપણને વાસ્તવિક અને ઉલટું મળતું હતું એ ક્યાં મળતું હતું? નેત્રપટલ એટલે કે રેટિના ઉપર. તો આંખના લેન્સની પાછળ અને આંખના ડોળાની પાછળ આપણે કહીએ, કે અથવા લેન્સની પાછળ કહીએ, તો આંખના ડોળાની પાછળના ભાગમાં એક પડદો આવેલો છે જેને નેત્રપટલ કહેવાય છે. આગળ પણ આપણે કીધું છે કે ભાઈ બાયોલોજીની અંદર જે પટલ શબ્દ આવે, આ ટોપિક ભલે ફિઝિક્સનો છે પણ, સોરી, આખું ચેપ્ટર ફિઝિક્સનું છે પણ આ ટોપિક છે બાયોલોજીનો છે. આંખની રચના છે એ શું છે? બાયોલોજીનો ટોપિક છે. તો જ્યાં જ્યાં બાયોલોજીનો વાત આવે અને પટલ શબ્દ આવે તો આપણે પડદો જ સમજવાનો છે. તો અહીં આપણે કીધું છે કે એક પડદો છે એને કહેવાય નેત્રપટલ. એનું કામ શું છે? તો તેના ઉપર વસ્તુનું વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ શું થાય છે? રચાય છે. અને તેમાં હવે આ નેત્રપટલની અંદર કોષો આવેલા હોય છે, સંવેદી કોષો, જે પ્રકાશ સંવેદી કોષો છે. તો કોષો આવેલા હોય છે જે બે પ્રકારના હોય છે, જેમાં એક છે દંડકોષ અને બીજું છે શંકુકોષ. તો દંડકોષ શું કરે છે? તો પ્રકાશની તીવ્રતા તરફ સંવેદી, મતલબ સંવેદના ઉદ્ભવે છે એની, કે પ્રકાશની તીવ્રતા વધારે હોય કે ઓછી હોય ત્યારે દંડકોષ કાર્યરત થઈ જાય છે અને એ સંવેદના અનુભવે છે. અને જ્યારે પ્રકાશનો રંગ અલગ અલગ હોય, કે ભાઈ કાળો રંગ તો આપણે નથી જોતા, અંધકારની વાત કરીએ છીએ આપણે, કે પછી આપણે પીળો રંગ જોઈએ, કે ભાઈ લાલ રંગ જોઈએ, કાળો શર્ટ પીળો શર્ટ, આપણને કઈ રીતે ખબર પડે છે? તો એ રંગ છે, એ રંગ તરફ સંવેદના ધરાવતો કોષ કોણ છે? તો શંકુ કોષ છે. તો આ બંને કોષો, દંડ કોષો અને શંકુ કોષો, નેત્રપટલની અંદર આવેલા હોય છે અને જેના કારણે આપણે પ્રકાશની તીવ્રતા હોય કે ભાઈ પ્રકાશનો રંગ હોય એ આપણને આસાનીથી દેખાય છે, અને એની સંવેદના છે એ આ બંને કોષોની અંદર ઉદ્ભવે છે. આ કોષો છે એ વિદ્યુત સંદેશા ઉત્પન્ન કરવાનું પણ કામ કરે છે, મતલબ કે જે ઉર્મિવેગ ઉત્પન્ન કરવાનું કામ છે એ કોણ કરે છે? નેત્રપટલની અંદર કોણ? આ દંડકોષો અને શંકુકોષો. તો દંડકોષો અને શંકુકોષોનું કામ એક તો શું છે? પ્રકાશની તીવ્રતા પ્રત્યે સંવેદના ઉદ્ભવ, પ્રકાશના રંગ પ્રત્યે સંવેદના ઉદ્ભવ, અને બીજું કે ભાઈ એને વિદ્યુત સંદેશામાં શું કરવા? રૂપાંતરણ કરવા, કે જે પણ સંદેશા મળે છે એનો વિદ્યુત સંદેશા ઉર્મિવેગ સ્વરૂપે રૂપાંતરણ કરવું. આગળ આપણે વાત કરીએ કે દ્રષ્ટિચેતા, તો જે વિદ્યુત સંદેશા ઉત્પન્ન થઈ ગયા છે, જે શંકુકોષો દંડકોષોએ ઉત્પન્ન કરેલા છે, તો એ વિદ્યુત સંદેશા દ્રષ્ટિચેતા દ્વારા નેત્રપટલથી લઈને મગજ સુધી પહોંચાડવામાં આવે છે, અને જ્યાં વસ્તુના પ્રતિબિંબની ઓળખ થાય છે, મગજ છે આ વિદ્યુત સંદેશાનું અર્થઘટન કરે છે. આપણે જે વસ્તુ જોઈ રહ્યા છીએ તેની જે માહિતી આપણને કોણ આપે છે? મગજ આપે છે. તો જે શંકુકોષ અને દંડકોષો વડે જે પણ ઉર્મિવેગ એટલે કે પ્રકાશીય સંદેશા, જે વિદ્યુત સંદેશા ઉત્પન્ન થયા, પ્રકાશના વિદ્યુત સંદેશા ઉત્પન્ન થયા, એ સંદેશા મગજ સુધી પહોંચાડવાનું કામ કોણ કરે છે? દ્રષ્ટિચેતા કરે છે.
એની પછી આગળ છે પિત્ત બિંદુ, જે નાના નાના અમુક ટોપિક છે એ આપણે લઈ લઈએ ફટાફટ, કે આપણે જો આંખની રચના કહીએ તો અહીં દ્રષ્ટિચેતા સુધી આપણે કમ્પ્લેટ લખી દેવાનું છે, ત્યાં સુધી તો આવડવું જ જોઈએ, અને પછીના જો પોઈન્ટ આવડે છે તો વધારે સરસ છે, તો આપણને દ્રષ્ટિચેતા સુધી તો આવડી જ જવું જોઈએ. કેમ કે 4 માર્કનો ક્વેશ્ચન છે તો આટલું તો આપણે લખવું જ જોઈએ. આકૃતિ ફર્સ્ટ ક્લાસ બનાવવાની છે, નામ નિદર્શન જબરદસ્ત કરી દેવાનું છે. તો આગળ જોઈએ પિત્તબિંદુ, તો પિત્તબિંદુ જે નેત્રપટલનો સૌથી સંવેદી ભાગ છે, તો આંખની રચના આપણે ફરીવાર જોઈએ કે એમાં જે પિત્તબિંદુ છે એ અહીં વચ્ચોવચ્ચ ભાગ જે આવેલો છે બ્લુ બ્લુ કલર આપણને બતાવે છે એ શું છે, પિત્તબિંદુવાળો ભાગ છે. તો પિત્તબિંદુ જે સૌથી સંવેદી ભાગ છે એ આંખનો સૌથી સંવેદી ભાગ છે. આગળ આપણે વાત કરીએ કે અંધબિંદુ, અંધબિંદુની તો ચર્ચા આપણે કરી ગયા છીએ કે એ કેવો છે, બિનસંવેદનશીલ ભાગ છે, એની અંદર જે શંકુ કોષો કે દંડ કોષો આવેલા હોતા નથી, અને એના કારણે થઈને ત્યાં પ્રતિબિંબ રચાય તો પણ વિદ્યુત સંદેશા ઉત્પન્ન નહીં થતા, તો પછી મગજ સુધી પહોંચાડવાનું કંઈ આવતું નથી અને પ્રતિબિંબ રચાતું નથી. મતલબ કે અંધબિંદુ આગળ જો પ્રકાશનું કિરણ કેન્દ્રિત થશે તો પ્રતિબિંબ રચાશે નહીં, અને પ્રતિબિંબના જે ઉર્મિવેગ છે એ જ ઉત્પન્ન થશે નહીં. પ્રતિબિંબ રચાય છે તો પણ એ વિદ્યુત સંદેશામાં રૂપાંતરણ થતું નથી. આગળ વાત કરીએ આપણે તરલ રસની, તો તરલ રસ એ આપણે વાત કરી હતી કે ભાઈ પારદર્શક પટલ અને આંખના લેન્સની વચ્ચે આવેલું એક પારદર્શક પ્રવાહી છે, કે જે શું કરે છે કે ભાઈ જે પારદર્શક પટલ છે એને અને આંખના જે લેન્સ છે નેત્ર મણી છે એને શું કરે છે, વક્રીભવન કરવામાં મદદ કરે છે, પ્રકાશના કિરણોનું વક્રીભવન કરવામાં મદદ કરે છે. એની પછી આપણે વાત કરીએ ભાઈ કાચરસ છે, તો કાચરસ એ શું છે, તો લેન્સ અને નેત્રપટલની વચ્ચે આવેલો ભાગ છે અને પારદર્શક જેલી જેવું હોય છે. આપણે નેત્રમણી કીધું આપણે કે નેત્રમણી પ્રોટીનનું બનેલું હોય છે, તો એમ કાચરસ છે કેવું છે, જેલીનું બનેલું છે, અને નેત્રપટલ અને લેન્સ વચ્ચેનો જે જગ્યા છે એ પૂરી પાડે છે કાચરસ. તો આંખની જે રચના છે એની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે, આંખની આકૃતિ તમારે 2-4 વાર ઘરે દોરી જ દેવાની છે. એવું ના બને કે ભાઈ એક્ઝામની અંદર તમે પહેલી વાર દોરતા હોય, એવું બનવું જોઈએ નહીં. કેમ કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, વર્તુળ 3-4 વર્તુળ દોરી દેવાના છે, અલગ અલગ કેન્દ્ર અલગ અલગ ત્રિજ્યા રાખીને 3 વર્તુળ દોરી દેવાના છે, અને પછી આટલો ભાગ રબરથી ભૂસી દેવાનો છે અને આટલો ભાગ રબરથી ભૂસી દેવાનો છે, અહીંથી આપણે ઉપસાઈ દેવાનું છે અને અહીં આપણે બહિર્ગોળ લેન્સ દોરી દેવાનો છે, અને અહીં આપણે દ્રષ્ટિ જતા દોરી દેવાના છે, એટલે એકદમ આસાન છે. તો આકૃતિ તમારે ફર્સ્ટ ક્લાસ દોરી દેવાની છે. તો આ માનવ આંખની અંદર ટોપિકની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે, ચેપ્ટરની શરૂઆત કરીએ છીએ આપણે, અને ઇન્ટ્રોડક્શનવાળો પાર્ટ નથી, આપણે ડાયરેક્ટ માનવ આંખની રચના આપણે જોઈ લીધી છે, અને પહેલો જ જે ક્વેશ્ચન છે એ વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, તો તમારે બધાએ કરી નાખવાનો છે. હોમવર્કની અંદર આપણે આખી PDF કરી દેવાની છે. વિડીયો લેક્ચરની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે, જો ના ખબર પડી હોય તો મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, અને અમારી ચેનલ ચાલો શીખીને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા માટે થેન્ક યુ, ટેક કેર.